જય શ્રી કૃષ્ણ. પુષ્ટિપંથ ચેનલમાં આપ સૌ ભગવદીય વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. આપણે સૌ ક્યારેક ને ક્યારેક એવો વિચાર ચોક્કસ કરીએ છીએ કે બ્રહ્માંડના નાયક, જે સ્વયં પરબ્રહ્મ છે, જેમના ઈશારે આખી સૃષ્ટિ ચાલે છે, તેમને આપણે એક લાકડાના કે ચાંદીના ઝૂલા પર કેમ બિરાજમાન કરીએ છીએ? જી જય શ્રી કૃષ્ણ. અને ખરેખર આ પ્રશ્ન બહુ જ સુંદર છે. એટલે મારો વિચાર એવો હતો કે શું આ હિંડોળા મનોરથ એ માત્ર એક રંગબેરંગી ઉત્સવ છે, કે પછી પેલા વ્રજના જંગલોમાં ઉગાડા પગે ગાયો ચરાવવા જતા એક નાના બાળકના, આપણા લાલાના સુકોમળ શ્રીઅંગમાં પડેલા શ્રમને દૂર કરવાનો આપણો કોઈ ગુપ્ત અને અત્યંત અંગત પ્રયાસ છે? આ પ્રશ્ન ખરેખર સીધો આપણા હૃદય પર ચોટ કરે છે. અને જુઓ, આ જ પ્રશ્ન આપણને અન્ય માર્ગોથી અલગ પાડે છે. કારણ કે જ્યારે આપણે પુષ્ટિમાર્ગની વાત કરીએ છીએ ને, ત્યારે આપણે કોઈ સામાન્ય કેલેન્ડરમાં આવતા તહેવારોની વાત નથી કરતા. હા, એ તો છે જ. પુષ્ટિમાર્ગમાં તહેવાર એ માત્ર કોઈ ઉત્સવ નથી. બિલકુલ નહીં. પુષ્ટિમાર્ગમાં ભક્તિ એ માત્ર કોઈ વિધિ-વિધાન નથી, પણ તે જીવ અને ઈશ્વર વચ્ચેના અત્યંત અંગત લાડનું પ્રતીક છે. હિંડોળા મનોરથને સમજવા માટે આપણે એ ભૂલી જવું પડશે કે આપણે કોઈ સર્વશક્તિમાન ભગવાનની પૂજા કરી રહ્યા છીએ. એટલે આપણે એવો ભાવ રાખવાનો કે આપણે કોઈ નાના બાળકને રમાડી રહ્યા છીએ. હા, બરાબર. આપણે એ વિચારવું પડશે કે આપણે આપણા પોતાના પ્રાણથી પણ અધિક વહાલા બાળકને, આપણા પોતાના લાલાને લાડ લડાવી રહ્યા છીએ. તો જો આપણે આને શુદ્ધ વાત્સલ્યના દૃષ્ટિકોણથી જોઈએ, તો હિંડોળો એ માત્ર એક શણગાર નથી રહેતો. પણ અહીં મારો એક તર્ક એ છે કે જો પ્રભુના શ્રીઅંગને માત્ર શીતળતા જ આપવી હોય, તો હાથ પંખો પણ એ કામ કરી શકે ને? જી, તમારી વાત સાચી છે. પંખો પણ શીતળતા તો આપે જ. તો પછી હિંડોળો કે ઝૂલો જ કેમ? મતલબ આટલું મોટું માળખું ઊભું કરવા પાછળનું કોઈ ચોક્કસ મનોવિજ્ઞાન કે આધ્યાત્મિક વિજ્ઞાન છે ખરું? અરે વાહ, આ ખૂબ સુંદર તર્ક છે. જુઓ, પંખાથી પવન જરૂર આવે, પણ ઝૂલાની ગતિમાં એક અનોખો લય હોય છે. તમે ક્યારેય નોંધ્યું છે કે જ્યારે કોઈ નાનું બાળક રડતું હોય કે થાકી ગયું હોય, હા, ત્યારે માતા તેને માત્ર પવન નથી નાખતી. એક્ઝેક્ટલી, માતા તેને પોતાના ખભા પર રાખીને કે ઘોડિયામાં હળવેથી ઝૂલાવે છે. એ લયબદ્ધ ગતિ બાળકના મગજને અને તેના આખા શરીરને એક ગહન શાંતિ આપે છે. અરે હા, આ તો એકદમ સહેજ જૈવિક વૃત્તિ છે. જી. અને પુષ્ટિમાર્ગમાં શ્રી મહાપ્રભુજીએ માતાની આ જ સહજ વૃત્તિને એક આધ્યાત્મિક સેવાનું રૂપ આપ્યું છે. વ્રજલીલામાં તમે જુઓ, જ્યારે ગ્રીષ્મ ઋતુનો તાપ પૂરો થાય અને વર્ષા ઋતુનું આગમન થાય, આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાય અને મોર કલરવ કરતા હોય. હા, બરાબર એ જ સમયે, ત્યારે એ જંગલોની વચ્ચે કદમના વૃક્ષની ડાળીઓ પર ગોપીઓ પોતાના હાથે અત્યંત પ્રેમથી ફૂલો અને વેલાઓ ગૂંથીને હિંડોળો સિદ્ધ કરતી. એ ગતિનો લય, એ પવન અને એ પ્રકૃતિ, આ બધું પ્રભુને અનંત વિશ્રામ આપતો. તો જો આ આખી પ્રક્રિયા વ્રજના જંગલોની અને ખુલ્લા વાતાવરણની દેન હોય, તો મને એક સહેજ પ્રશ્ન એ થાય કે આજે આપણે આપણા આધુનિક સિમેન્ટના ઘરોમાં એ પ્રાચીન લીલાને કેવી રીતે જીવંત કરી શકીએ? આ બહુ જ વ્યાજબી પ્રશ્ન છે. એટલે શું આપણે માત્ર ગોકુળમાં જે થતું હતું તેની કોઈ ઐતિહાસિક નકલ કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ? કારણ કે જો એ માત્ર એક નકલ જ હોય, તો એમાં પેલો ગોપી ભાવ કેવી રીતે આવે? જુઓ, જો એ માત્ર નકલ હોત ને, તો 500 વર્ષમાં એ પ્રથા ક્યારની વિલુપ્ત થઈ ગઈ હોત. આ કોઈ બાહ્ય નકલ નથી, આ એક જીવંત ભાવ છે. શ્રી મહાપ્રભુજીએ આપણને જે માર્ગ બતાવ્યો છે ને, તેમાં આપણે કોઈ ભૌતિક સ્થળની નકલ નથી કરતા. તો પછી આપણે શું કરીએ છીએ? આપણે આપણા હૃદયને જ વૃંદાવન બનાવીએ છીએ. જ્યારે એક વૈષ્ણવ પોતાના ઘરમાં હિંડોળો સિદ્ધ કરે છે, ત્યારે તે ખરેખર પોતાના હૃદયના તાર ગૂંથી રહ્યો હોય છે. અને આ સમગ્ર મનોરથ પાછળ 2 અત્યંત શક્તિશાળી પુષ્ટિમાર્ગીય ભાવ કામ કરે છે. એ કયા 2 ભાવ છે? શ્રમહરણ અને વાત્સલ્ય. આ 2 શબ્દોને સમજ્યા વગર હિંડોળાની સેવાનું રહસ્ય ક્યારે સમજી શકાય જ નહીં. શ્રમહરણ અને વાત્સલ્ય. તો ચાલો આ બંને શબ્દોને થોડા ઊંડાણથી સમજીએ. શ્રમહરણ એટલે પ્રભુનો થાક દૂર કરવો, બરાબર? જી, બિલકુલ. પણ કલ્પના કરો, સવારથી સાંજ સુધી ગોવર્ધનની તળેટીમાં ગાયોની પાછળ પાછળ પેલા વનમાં ખુલ્લા પગે દોડતા એ નાના કાનુડાને કેટલું શ્રમ પડ્યો હશે, કાંટા વાગ્યા હશે, કાંકરા ખૂંચા હશે. સાચી વાત છે. વૈષ્ણવો માટે આ માત્ર સાંભળવાની કથા નથી,
આ એક જીવંત પીડા છે. યશોદાજીના હૃદયથી વિચારીએ તો જીવ બળી જાય કે મારો લાલો કેટલો થાકી ગયો હશે. હા, એક માતાનો જીવ તો બળે જ ને. બિલકુલ. અને જુઓ, એ શ્રમ માત્ર શારીરિક થાક નથી, તેમાં ગ્રીષ્મ ઋતુનો કાળઝાળ તાપ અને વર્ષા ઋતુના બફારાની ઉષ્ણતા પણ ભળેલી છે. પ્રભુના સુકોમળ શ્રીઅંગને જે ઉષ્ણતા અનુભવાય છે તેને દૂર કરવા માટે જ આ હિંડોળા સેવા થાય છે. એટલે પેલો ઝરમર વરસાદ અને હિંડોળાની ગતિ. જી, આકાશમાંથી વરસતો વરસાદ અને હિંડોળાની હળવી ગતિથી આવતો શીતળ પવન, આ બધું એ ઉષ્ણતાને શાંત કરવા માટે છે. શ્રમહરણનો મુખ્ય ઉદ્દેશ્ય જ પ્રભુના શ્રીઅંગને શીતળતા પ્રદાન કરવાનો છે. આને હું એક બહુ જ સામાન્ય અને રોજિંદા ઉદાહરણથી સમજવાનો પ્રયાસ કરું. ધારો કે કોઈ નાના બાળકને રમતા રમતા ઘૂંટણ પર છોલાઈ જાય, ત્યારે આપણે શું કરીએ છીએ? આપણે તરત તેને વહાલ કરીએ છીએ. હા, અને આપણે તરત જ ત્યાં હળવેથી ફૂંક મારીને ઠંડી હવા આપીએ છીએ. જો આપણે ઉત્સાહમાં આવીને બહુ જોરથી ફૂંક મારીએ તો બાળકને દુખાવો વધે. સાચી વાત. પણ એકદમ ધીમી, હળવી અને અત્યંત પ્રેમળ ફૂંકથી બાળકને તરત જ રાહત મળે છે. તો શું હિંડોળાની પાછળનો આ જ વાત્સલ્ય ભાવ છે? અરે વાહ! આ એકદમ સચોટ અને સ્પર્શી જાય તેવું ઉદાહરણ આપ્યું તમે. બસ એ જ હળવાશ, એ જ પ્રેમળ ફૂંક એટલે હિંડોળાની ગતિ. જી, સાચો ભાવ એ જ છે કે હિંડોળો ભલે સોનાનો હોય, ચાંદીનો હોય કે પછી આપણા આંગણામાં ખીલેલા સાદા ફૂલનો હોય, વૈષ્ણવ તો બસ પોતાના પ્રભુને એ જ કહે છે કે હે પ્રભુ, આ લાકડાનો કે ફૂલનો હિંડોળો તો માત્ર એક નિમિત્ત છે. વાસ્તવમાં આપ મારા હૃદયરૂપી હિંડોળામાં બિરાજો અને આપનો બધો જ શ્રમ ત્યાં શાંત થઈ જાય. હૃદયરૂપી હિંડોળામાં સદા બિરાજો. અદ્ભુત! આ વિચાર જ એટલો સુંદર છે. પણ અહીંયા મારે આ વિચારની સામે થોડો તર્ક કરવો છે. કદાચ આને એક પુશબેક સમજો. જી, ચોક્કસ, કહો. જો આખી વાત માત્ર આટલા સરળ અને ગામઠી વાત્સલ્યની જ હોય અને પ્રભુ માત્ર સાદા ફૂલના હિંડોળા કે આપણા હૃદયના સાચા ભાવથી જ રાજી થઈ જતા હોય, હા, તો પછી અધિક માસમાં કે હિંડોળાના ઉત્સવમાં હવેલીઓમાં આટલા વિશાળ, ભવ્ય અને સોના ચાંદી કે હીરામોતીના હિંડોળા કેમ સિદ્ધ થાય છે? શું આટલી બધી ભવ્યતા આપણને પેલા ગોકુલના સાદા વાતાવરણથી દૂર નથી લઈ જતી? આ ખૂબ જ વ્યાજબી અને જરૂરી પ્રશ્ન છે અને ઘણા વૈષ્ણવોને આવો વિચાર આવતો હોય છે. પણ જુઓ, આને આપણે ભૌતિક કે સામાજિક દ્રષ્ટિથી નથી જોવાનું. હવેલીઓમાં જે ભવ્યતા દેખાય છે તે કોઈ દેખાડો કે સ્પર્ધા બિલકુલ નથી. તો પછી એ શું છે? પુષ્ટિમાર્ગમાં ભક્તિ એ જીવના સામર્થ્ય અને તેના હૃદયના ઉભરા સાથે વિસ્તરે છે. જ્યારે કોઈ સામાન્ય ગોપી પાસે માત્ર જંગલના ફૂલ હોય તો તે અત્યંત ભાવથી ફૂલનો હિંડોળો સિદ્ધ કરે છે અને પ્રભુ એટલા જ રાજી થાય છે. એ તો છે જ. પણ તમે નંદબાબાની કલ્પના કરો, જેઓ વ્રજના રાજા છે. જ્યારે નંદબાબા કે કોઈ સમૃદ્ધ વૈષ્ણવ પોતાના પ્રભુને લાડ લડાવવા માંગે છે, ત્યારે તે એવું નથી વિચારતો કે પ્રભુ તો સાદા ભાવના ભૂખ્યા છે, તો હું સસ્તી વસ્તુથી ચલાવી લઉં. અરે હા, એવું તો કોઈ વૈષ્ણવ ન વિચારે. ના જ વિચારે ને. તેનો પ્રેમ એવો ઉભરાય છે કે તે વિચારે છે કે મારી પાસે જે કંઈ પણ શ્રેષ્ઠ છે, આખા બ્રહ્માંડની સૌથી સુંદર અને મૂલ્યવાન વસ્તુ, તે હું મારા પ્રભુના ચરણોમાં કેમ ન ધરી દઉં. ઓહ, એટલે કે આ સંપત્તિનું પ્રદર્શન નથી, પણ પોતાના સર્વસ્વના સમર્પણની ભાવના છે. જો મારી પાસે સુવર્ણ છે અને છતાં હું પ્રભુને સાદા લાકડા પર બિરાજમાન કરું, તો એમાં ક્યાંક મારી કંજૂસાઈ કે મારો અહંકાર છુપાયેલો છે. એકદમ સાચું. મારી પાસે જે શ્રેષ્ઠ છે તે મારા પ્રભુનું જ હોવું જોઈએ. એક્ઝેક્ટલી. આને જ આપણા માર્ગમાં દ્રવ્ય શુદ્ધિ કહેવાય છે. પોતાની સંપત્તિનો શ્રેષ્ઠ ઉપયોગ પ્રભુના સુખ માટે કરવો. અધિક માસ એટલે તો પ્રભુને વિશેષ રૂપે રાજી કરવાનો માસ. જી. આ માસમાં દરરોજ બદલાતા મનોરથો એ પ્રભુ પ્રત્યેના નિત્ય નૂતન પ્રેમનું જ પ્રગટીકરણ છે. અને બીજી એક બહુ રસપ્રદ વાત કહું, આ ભવ્યતા પાછળ પણ માત્ર દેખાવ નથી, પણ એક અત્યંત વૈજ્ઞાનિક અને આયુર્વેદિક કારણ છુપાયેલું છે. તમે હવેલીઓના હિંડોળાની સામગ્રીઓ પર ક્યારે ધ્યાન આપ્યું છે? હા, ચોક્કસ. ક્યારેક ગુલાબ, મોગરા કે જુઈ જેવા સુગંધિત ફૂલોના હિંડોળા, તો ક્યારેક પેલા રંગબેરંગી કાચ અને મોતીઓથી જડેલા હિંડોળા. હા. મેં તો ચાંદી અને જરીના અત્યંત બારીક કામવાળા હિંડોળા પણ જોયા છે. અને પેલો હરિયાળી અને મોરપીંછનો હિંડોળો તો જાણે સાક્ષાત વૃંદાવન હવેલીમાં ઉતરી આવ્યો હોય એવો અહેસાસ કરાવે છે.
બરાબર. અને ક્યારેક તો ઋતુફળ અથવા લીલા પાનથી પણ હિંડોળા સિદ્ધ થતા હોય છે. જી. હવે જુઓ, આ દરેક સામગ્રીની પસંદગી પાછળ પ્રભુના શ્રી અંગને શીતળતા પ્રદાન કરવાનું વિજ્ઞાન છે. પ્રાચીન સમયમાં જ્યારે આધુનિક સુવિધાઓ ન હતી ત્યારે પ્રભુને શીતળતા કેવી રીતે આપવી? એ બહુ મોટો પ્રશ્ન હતો. આયુર્વેદ અને આપણી ભારતીય પરંપરામાં સાચા મોતી અત્યંત શીતળ મનાય છે. કાચના ટુકડાઓ અને અરીસાઓ પણ ભૌતિક અને દૃષ્ટિગત રીતે ઠંડકનો અહેસાસ કરાવે છે. ચાંદી એ શીતળ ધાતુ છે અને ફૂલો અને હરિયાળી તો સ્વાભાવિક રીતે જ વાતાવરણનું તાપમાન ઘટાડે છે. અરે વાહ, આ તો ખરેખર આંખો ખોલી નાખે તેવી વાત છે. એટલે કે જ્યારે મોતી કે કાચનો હિંડોળો સિદ્ધ થાય છે ત્યારે તે માત્ર સૌંદર્ય માટે નથી. ના, જરાય નહીં. પણ તે સામગ્રી પોતે જ વાતાવરણનું તાપમાન ઘટાડે છે અને પ્રભુનું શ્રમહરણ કરે છે. આ એક અદ્ભુત વિજ્ઞાન છે. અને મેં એ પણ નોંધ્યું છે કે આ સમયે પ્રભુના શ્રીઅંગ પર ભારે શણગાર કે જાડા વસ્ત્રો નથી હોતા. હા, કારણ કે આપણો મુખ્ય ઉદ્દેશ્ય જ શ્રમહરણ છે. જો તમે ભારે શણગાર ધરાવો તો પ્રભુને શ્રમ પડે. એટલે જ પ્રભુને એકદમ હળવા સુતરાઉ એટલે કે કોટનના વાઘા ધારવવામાં આવે છે, જેથી તેમના શ્રીઅંગને બિલકુલ ભાર ન લાગે. અને શીતળતા જળવાઈ રહે. બિલકુલ. અને આ દિવ્ય દૃશ્યને સંપૂર્ણ બનાવવા માટે મંદિરમાં મલ્લાર રાગ અને ઝુલાના કીર્તનોનું ગાન થાય છે. મલ્હાર રાગનું પણ પોતાનું એક અનોખું વિજ્ઞાન છે ને. એવું કહેવાય છે કે સાચા સ્વર અને સાચા ભાવમાં ગવાયેલો મલ્હાર રાગ વાતાવરણમાં શીતળતા લાવે છે. હા, અને વરસાદને આમંત્રિત કરે છે. એટલે માત્ર સ્પર્શથી જ નહીં, પણ ધ્વનિથી, શ્રવણથી પણ પ્રભુને શીતળતા પહોંચાડવાનો આ એક સુંદર પ્રયાસ છે. એકદમ સાચી વાત પકડી તમે. સ્પર્શ, સુગંધ, દર્શન અને શ્રવણ, આ ચારેય ઇન્દ્રિયો દ્વારા પ્રભુને પરમ સુખ અને વિશ્રામ આપવાની આ અદ્ભુત પુષ્ટિમાર્ગીય વ્યવસ્થા છે. અને આ આખો માહોલ એટલો દિવ્ય બની જાય છે કે શબ્દોમાં વર્ણવવું અશક્ય છે. ખરેખર, એ મલ્હારના સૂર અને પ્રભુનું ધીમે ધીમે ઝૂલવું એ અનુભવ જ અલૌકિક છે. તો હવે હવેલીના આ ભવ્ય અને વૈજ્ઞાનિક દર્શન પછી ચાલો આપણે આ જ જ્ઞાનને અને આ જ ભાવને આપણા વૈષ્ણવોના ઘર સુધી લઈ જઈએ. જી, એ બહુ જરૂરી છે. કારણ કે ઘણા વૈષ્ણવો અત્યંત ભાવથી પોતાના ઘરમાં શ્રી ઠાકુરજીની સેવા બિરાજમાન ધરાવતા હોય છે. જો કોઈ વૈષ્ણવ પોતાના ઘરમાં બિરાજમાન પ્રભુને આ હિંડોળાનું સુખ આપવા માંગતા હોય તો તેમણે આધુનિકતાના મોહમાં પડ્યા વગર સાચી રીતે આ સેવા કેવી રીતે કરવી જોઈએ? જુઓ, ઘરમાં સેવા કરતી વખતે સૌથી પહેલો અને અંતિમ નિયમ એ જ છે કે માત્ર ને માત્ર પ્રભુના સુખનો વિચાર કરવો. ઘરમાં એક સુંદર હિંડોળો સિદ્ધ કરી શકાય. એ લાકડાનો હોઈ શકે, નાનો ચાંદીનો હોઈ શકે. અથવા તો આપણે જાતે જ ફૂલોથી બનાવી શકીએ. હા, ઋતુના સુંદર ફૂલો અને વેલાઓ ગૂંથીને તેને સજાવી શકીએ. આપણે આગળ વાત કરી તેમ હિંડોળો કેવો છે તેના કરતાં એની પાછળનો ભાવ વધારે મહત્વનો છે. બરાબર. ત્યારબાદ ઋતુ અનુસાર પ્રભુને અત્યંત હળવા અને સુતરાઉ વાઘા ધારણ કરાવો. સુગંધ માટે ખાસ કરીને ગુલાબ કે ખસનું ઇત્ર, જે આયુર્વેદિક રીતે અત્યંત ઠંડક આપે છે, તેનો ઉપયોગ કરવો જોઈએ. એક નાનકડી અત્યંત પોચી રૂની પૂમડીથી શ્રીઅંગ પર અત્યંત ભાવપૂર્વક આ ઇત્ર ધરાવવું જોઈએ. અને સામગ્રી એટલે કે ભોગ ધરાવવામાં પણ એ જ શીતળતાનો સિદ્ધાંત લાગુ પડે ને? બિલકુલ. આ સમયે શ્રી ઠાકોરજીને અત્યંત શીતળ ભોગ ધરાવવો જોઈએ, જેમ કે તાજા ઋતુફળ, કેરી, જાંબુ, દ્રાક્ષ વગેરે, અને સાથે ઠંડુ ગુલાબજલ અથવા ચંદન મિશ્રિત શીતળ જલ જારીજીમાં ધરાવવું જોઈએ. અરે વાહ, આ તો સાક્ષાત ઠંડકનો અનુભવ છે. બિરાજમાન થાય ત્યારે તેમને હળવેકથી ઝુલાવતી વખતે ભાવપૂર્વક કીર્તન કરવું જોઈએ. ઝુલત શ્યામ ઝુલાવત ગોપી, આવા સુંદર ઝુલાના કીર્તનોનો પાઠ કરી શકાય. અને જો કોઈ વૈષ્ણવોને કીર્તન ગાતા ના આવડતા હોય તો જરાય ચિંતા કરવાની જરૂર નથી. અત્યંત પ્રેમથી હૃદયપૂર્વક અષ્ટાક્ષર મહામંત્ર શ્રી કૃષ્ણ શરણમ મમ નો જાપ કરતા કરતા પણ પ્રભુને ઝુલાવી શકાય છે. પ્રભુ તો તમારા હૃદયના ધબકાર સાંભળે છે. આ બધું સાંભળીને જ અંદરથી કેટલો ઉલ્લાસ થાય છે. પણ અહીં ઝુલાવાની પ્રક્રિયા પર મારે એક બહુ મહત્વનો અને થોડો ગંભીર મુદ્દો ઉઠાવવો છે. જી, કહો.
ઘણીવાર એવું બને છે કે ઉત્સવના માહોલમાં આપણા પોતાના ઉત્સાહના અતિરેકમાં આપણે કદાચ પ્રભુને ભૂલીને સજાવટમાં ખોવાઈ જઈએ છીએ. આપણે આપણા ઘરમાં જ્યારે આ મનોરથ કરતા હોઈએ ત્યારે કોઈ ભૂલ ન કરી બેસીએ તે માટે પુષ્ટિમાર્ગીય મર્યાદા શું કહે છે? આ કદાચ આપણી આજની ચર્ચાનો સૌથી મહત્વપૂર્ણ અને આંખ ઉગાડનારો ભાગ છે. જુઓ, પુષ્ટિ માર્ગમાં મર્યાદા વગરનો પ્રેમ ક્યારેક પ્રભુને કષ્ટ આપી શકે છે. સાચી વાત છે. આપણને શું ગમે છે, આપણને શેમાં મજા આવે છે, તે જરાય મહત્વનું નથી. મહત્વનું એ છે કે પ્રભુને શેમાં સુખ મળે છે. જ્યારે આપણે હિંડોળો ઝુલાવીએ ત્યારે તે એકદમ ધીમેથી અને હળવાશથી ઝુલાવવો જોઈએ. ઘણા લોકો ઉત્સાહમાં આવીને ખૂબ જોરથી હિંડોળો ઝુલાવવા લાગે છે. હા, પણ એનાથી તો પ્રભુને શ્રમ પડે ને? બિલકુલ. જોરથી ઝુલાવવાથી પ્રભુના શ્રીઅંગને આંચકો લાગી શકે છે. તેમને કષ્ટ થઈ શકે છે. બરાબર. આપણે પેલા છોલાયેલા ઘૂંટણ પર જે રીતે ધીમેથી ફૂંક મારીએ છીએ કે નાના બાળકને ઘોડિયામાં કેવી રીતે હળવેથી ઝુલાવીએ છીએ, બસ એ જ વાત્સલ્ય ભાવ અહીં જાળવી રાખવાનો છે. જી. અને બીજી વાત, સજાવટના ઉત્સાહમાં આપણે ક્યારેક અત્યંત ભારે કે અસુવિધાજનક શણગાર પ્રભુને ધરાવી દઈએ છીએ. વાઘાની સાઈઝ પ્રભુના શ્રીઅંગ કરતાં મોટી કે નાની થઈ જાય છે. એવું ન થવું જોઈએ. પ્રભુના શ્રીઅંગને લેશ માત્ર કષ્ટ ન થવું જોઈએ. અને મને લાગે છે કે આજકાલના સમયમાં એક બીજો પણ મોટો ભય ઊભો થયો છે. સોશિયલ મીડિયાનો ભય. ઓ હા, એ તો બહુ મોટી સમસ્યા છે. સુંદર હિંડોળો સિદ્ધ કર્યા પછી આપણું અડધું ધ્યાન એમાં હોય છે કે કેમેરાનો એંગલ બરાબર છે કે નહીં, ફોટો સારો આવશે કે નહીં, વિડીયો કેટલો લાંબો બનશે. આ તમે સમયની સૌથી મોટી અને કડવી વાસ્તવિકતા કહી. આ એક બહુ મોટી ભૂલ છે જે આપણાથી અજાણતા થતી હોય છે. આ સેવા માત્ર ને માત્ર પ્રભુના સુખ માટે છે. હા, બિલકુલ. તે કોઈને બતાવવા માટે, પડોશીઓને પ્રભાવિત કરવા માટે કે સોશિયલ મીડિયા પર ફોટા પાડીને લાઇક્સ મેળવવા માટે ક્યારેય ન હોવી જોઈએ. દેખાડો ભક્તિનો નાશ કરે છે. સાચી વાત છે. જ્યારે તમારું ધ્યાન કેમેરાના લેન્સ પર હોય છે ને, ત્યારે પ્રભુ પરથી ધ્યાન હટી જાય છે. અને જો તમારું ધ્યાન પ્રભુ પર જ નથી, તો પછી તમે તેમનું શ્રમહરણ કેવી રીતે કરશો? જ્યાં પ્રદર્શન શરૂ થાય છે, ત્યાંથી વાત્સલ્ય અને ભક્તિ અદૃશ્ય થઈ જાય છે. ખરેખર આ મર્યાદાની વાત ખૂબ જ ઊંડી અને વિચારવા જેવી છે. જ્યાં પ્રદર્શન શરૂ થાય છે ત્યાંથી વાત્સલ્ય અદૃશ્ય થઈ જાય છે. જ્યારે કોઈ વૈષ્ણવ આ બધી જ મર્યાદાઓનું પાલન કરીને અત્યંત પ્રેમથી પ્રભુને હિંડોળે ઝૂલાવે છે, ત્યારે વાસ્તવમાં માત્ર પેલો હિંડોળો નથી ઝૂલતો હતો. તેનું પોતાનું હૃદય પણ પ્રભુના અસીમ પ્રેમમાં ઝૂલી ઉઠે છે. એ લાકડાનો ટુકડો જાણે કે જીવ અને ઈશ્વરને જોડતો એક દિવ્ય સેતુ બની જાય છે. એકદમ સત્ય વાત કહી તમે. અને આ સુંદર ચર્ચાના અંતે હું શ્રોતાઓને એક ગહન વિચાર સાથે મૂકી જવા માંગીશ. આપણે હિંડોળાના દર્શન અને આ સેવાનો આનંદ લેવા માટે માત્ર અધિક માસ કે વર્ષા ઋતુની જ રાહ શા માટે જોવી? બહુ સુંદર પ્રશ્ન છે. શું આપણે આપણા રોજના જીવનની દરેક ક્ષણને એ રીતે ન જીવી શકીએ કે આપણા હૃદયમાં સદા બિરાજમાન શ્રી ઠાકોરજીને આપણા દરેક વિચારથી, આપણા દરેક કર્મથી હંમેશા શ્રમહરણ જ થાય? આપણા ક્રોધ કે આપણા અહંકારનો તાપ તેમને ક્યારેય ન પહોંચે. હા, એમને માત્ર શીતળતા જ મળે. બિલકુલ. આપણા સારા કર્મોથી, આપણી વાણીની મધુરતાથી તેમને હંમેશા શીતળતા જ મળે. શું આપણું આખું જીવન, આપણું વ્યક્તિત્વ જ પ્રભુ માટે એક શીતળ સુગંધિત હિંડોળો ન બની શકે? વાહ! આપણું આખું જીવન જ પ્રભુ માટે એક શીતળ હિંડોળો બની શકે. આનાથી વધુ સુંદર અને પ્રેરણાદાયક વિચાર બીજો કોઈ ન હોઈ શકે. આ પુષ્ટિપંથ વિડીયો દ્વારા મારો આ એક નાનકડો નમ્ર પ્રયાસ હતો કે હું આપ સૌ વૈષ્ણવો સાથે આ જ્ઞાન શેર કરું. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરશો અને કોમેન્ટ્સમાં જણાવશો, જેથી આપણે સુધારો કરી શકીએ. આ વિડીયો કૃપા કરીને વોટ્સએપ પર શેર કરો, જેથી અન્ય વૈષ્ણવો પણ આ જ્ઞાન મેળવી શકે. અને કૃપા કરીને નીચે કોમેન્ટ કરો અને સૂચવો કે અમારે અમારા આગામી વિડીયોમાં કયો વિષય કવર કરવો જોઈએ. જય શ્રી કૃષ્ણ.